કચ્છની વાત કરી લઈએ જિજ્ઞાસા થોડી, કારણ કે કચ્છમાં બિપોરજોય વાવાઝોડાની હવે સીધી અસર સ્પષ્ટપણે વર્તાવા લાગી છે। મુન્દ્રાના ટુંડા ગામ પાસે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને તેને કારણે પતરા ઉડી ગયા। લેબર કોલોની અને આજુબાજુમાં આવેલા મજૂરોની વસાહતના પતરા ઉડી ગયા। એટલો ભારે માત્રામાં પવન અહીં વાઈ રહ્યો છે। આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, આખરે ભારે પવનને કારણે પતરા ઉડતા સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે। અહીં મજૂરોની વસાહત છે અને ભારે પવન, ભારે વરસાદ વાઈ રહ્યો છે। દરમિયાન આ પતરા હવામાં ફંગોળાતા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે। મુન્દ્રાનું આ છે ટુંડા ગામ કે જ્યાં મજૂરોની વસાહતની અંદર ભારે પવન ફૂંકાતા વસાહતમાં રહેલા પતરા હવામાં ફંગોળાતા સ્પષ્ટપણે જોઈ શકાય છે અને હજુ પણ પરિસ્થિતિ વધારે ભયાવહ બનશે, કારણ કે 9 કલાક બાદ જ્યારે ભારે પવન સાથે લેન્ડફોલ કરશે વાવાઝોડું, ત્યારે કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે માત્રામાં વરસાદ પડશે, તેજ ગતિએ પવન ફૂંકાશે અને એવે તબક્કે કાચા મકાનો અને આવી વસાહતોના હાલ બુરા થઈ શકે છે। એટલું જ નહીં, આ મજૂરોની વસાહતના આપ જોઈ રહ્યા છો મોટા ભાગના ઘરોની છત ઉપરથી જે પતરા છે તે ઉડી ચૂક્યા છે। ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે અને હજુ પણ આ પરિસ્થિતિ વધારે ભયાનક થઈ શકે છે। આપણે જણાવીએ કે તેજ ગતિએ વાતા પવન અને તેમાં મુશળધાર વરસાદ આખરે ભારે તબાહી મચી શકે તેવી શક્યતા છે। આ દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, મજૂર વસાહત આખરે ભારે પવન સામે નથી ટકી રહી અને મોટા ભાગના પતરા છે તે હવામાં ફંગોળાતા જોવા મળ્યા। એટલું જ નહીં, આ ભારે પવન સાથે ભારે વરસાદ પણ વરસી રહ્યો છે અને તેને કારણે પરિસ્થિતિ અત્યંત મુશ્કેલ ભરી બની શકે છે અને હજુ પણ જેમ જેમ સમય પસાર થશે, જેમ જેમ વાવાઝોડાની તીવ્રતા વધશે, ઓર તબાહીના દ્રશ્યો સામે આવશે। કાકા કેટલી હે આવડે